ચાલો દોસ્તો, સ્વાગત કરું છું તમારું આજના ઇમ્પોર્ટેડ કરંટ અફેર સેશનમાં, જેમાં આપણે તમારા એક્ઝામ રિલેટેડ ઇમ્પોર્ટેડ કરંટ અફેર વિશે ચર્ચા કરીશું. તે ઉપરાંત ઇમ્પોર્ટેડ ન્યૂઝનું એનાલિસિસ કરીશું. સો લેટ્સ સ્ટાર્ટ ઇટ. સો ફર્સ્ટ ન્યૂઝ છે મિત્રો, ટેકનોલોજી જે મોટી મોટી કંપની છે તે ભારતના મદદ માટે આવી રહી છે. તો જે સુંદર પિચાઈ છે, ગૂગલના આલ્ફાબેટના સીઈઓ તેમના દ્વારા 135 કરોડનું ફંડ આપવામાં આવ્યું છે ઇન્ડિયાને આ પેન્ડામિકમાંથી બહાર આવવા માટે. તો આ એક્ઝામમાં પૂછાઈ શકે છે. તે ઉપરાંત માઇક્રોસોફ્ટના સીઈઓ છે સચિન નડેલા, તે પણ આગળ આવ્યા છે મિત્રો. તો આ બધી વસ્તુ યાદ રાખવાની છે. નેક્સ્ટ છે મિત્રો, ઓસ્કરનું અનાઉન્સમેન્ટ થયું છે અને ઓસ્કરમાં નોમાડલેન્ડને ઓસ્કર બેસ્ટ પિક્ચર માટે ઓસ્કર મળ્યું છે. તો આ ફિલ્મનું નામ યાદ રાખવાનું છે, નોમાડલેન્ડ. ઓકે, તે તમારે યાદ રાખવાનું છે. સો આ મૂવી યુએસના રોડ મૂવીનું છે, ઠીક છે. તો આને બિગ વિનર ઓસ્કર મળ્યો છે. ઓકે, તો સન્ડે આ સેરેમનીનું રાખવામાં આવી હતી, ઠીક છે, લોસ એન્જલિસ ખાતે, અને ત્યાં આ પિક્ચરને ઓસ્કર આપવામાં આવ્યો હતો. અને ચાલો જાઓ, એ પહેલી વુમન બની ગયા છે ડાયરેક્ટર જેને ઓસ્કરમાં ડાયરેક્શન માટે એવોર્ડ મળ્યો હોય, તો તે પણ તમારે યાદ રાખવાનું છે દોસ્તો. અહીં તમે બધા વિનરના જેને ઓસ્કર મળ્યા છે તે બધાના નામ તમે જોઈ શકો છો. બેસ્ટ પિક્ચર છે નોમાડલેન્ડ, પછી બેસ્ટ એક્ટરિસ જે ફ્રેન્સિસ છે મેકડોમેન, ઠીક છે, તે પણ નોમાડલેન્ડમાં જે કામ કર્યું તેને મળ્યું છે. તો તમારે આ બધી યાદ રાખવાનું છે. નેક્સ્ટ ન્યૂઝ જોઈએ તો દોસ્તો, જસ્ટિસ સંતના ગાઉડરનું જીનું મૃત્યુ થઈ ગયું છે. સો તેમના મૃત્યુના કારણે ચીફ જસ્ટિસ ઓફ ઇન્ડિયાએ સસ્પેન્ડ રાખ્યું હતું સુપ્રીમ કોર્ટ. સો બધા મોટા મોટા વ્યક્તિઓએ તેમના મોતના લીધે તેમને રિસ્પેક્ટ આપવા માટે બધી જ કોર્ટના સેશનો મુલતવી રાખવામાં આવ્યા હતા. તમારું નામ યાદ રાખવાનું છે મોહનજીનું, ઠીક છે, તેઓ જસ્ટિસ હતા. નેક્સ્ટ ન્યૂઝ જોઈએ દોસ્તો, કેન્ડલર ગુડ ગવર્મેન્ટ ઇન્ડેક્સ બહાર આવ્યું છે અને તેમાં 104 કન્ટ્રીમાંથી 49માં ક્રમે રહ્યું છે ઇન્ડિયા, તે તમારે યાદ રાખવાનું છે. નેક્સ્ટ ન્યૂઝ જોઈએ. નેક્સ્ટ ન્યૂઝ છે દોસ્તો, આરબીઆઈ તરફથી આરબીઆઈએ હવે દરેક પ્રાઇવેટ બેંકમાં જે એમડી સી હોય છે તેમની એજની મર્યાદા રાખી દીધી છે. તો 70 વર્ષ રહેશે દરેક એમડી સીઓની, અને જો તે ચેરમેન અથવા નોન એક્ઝિક્યુટિવ ડાયરેક્ટર તો તેની 75 યર રહેશે, તે તમારે યાદ રાખવાનું છે. નેક્સ્ટ ન્યૂઝ જોઈએ તો, થોડા સમય પહેલાં આપણે વાત કરી હતી કે અનાતુ અને દીપક જે એક આર્ચરી પ્લેયર છે તો તેમને હવે ગોલ્ડ મેડલ જીતી લીધો છે, તો તે તમારે યાદ રાખવાનું છે, ઠીક છે. આ ફેસ 1 હતો વર્લ્ડ કપમાં, સ્ટેજ 1 હતું. તમને ખબર છે વર્લ્ડ કપમાં ઘણા બધી સ્ટેજ હોય છે, 1, 2, 3 એવી રીતના 1 હતો, અને તેમાં બંને પુરુષ અને સ્ત્રીમાં ગોલ્ડ મેડલ જીત્યો છે, તે તમારે યાદ રાખવાનું છે. નેક્સ્ટ ન્યૂઝ જોઈએ. સો થેન્ક યુ ફોર વોચિંગ ધીસ વિડીયો, હેવ એ નાઇસ ડે.